બ્લોગ. તો ફ્રેન્ડ્સ, આજે થઈ 16 ના આજે થઈ 17th ઓફ ડિસેમ્બર અને ઉત્તરાયણને બાકી છે 20-25 દિવસ. અને ગઈકાલે હું ગયો હતો ઉત્તરાયણ માંજાની શોપિંગ કરવા અંબિકા ટ્રેડિંગમાં રાયપુર દરવાજા. અને હું માંજો લઈને આવ્યો છું, તો હું તમને દેખાડું. સો ફ્રેન્ડ્સ, આ માંજો લઈને આવ્યો છું. સાંકળ 24 કેરેટ 9 તાર અને આ છે 5000 વારનો, એટલે 500 ગ્રામ્સ લખેલું છે. અને આનું પેકેજિંગ ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ છે, બહુ જ મસ્ત પેકેજિંગ છે આનું. અને આની હું પ્રાઇઝિંગની વાત કરું તમને તો 1498 રૂપિયા લખ્યા છે, એટલે 1500 રૂપિયા પર લખ્યા છે પ્રાઇસ MRP. પણ મને આ પડ્યો છે 850 રૂપિયાનો. અને એની સાથે આ 2 ફિરકી પણ લાવ્યો છું અને આ છે 40 રૂપિયાની બંને મને પડી છે. તો ફ્રેન્ડ્સ, આ તમારો માંજાનો સ્ટેશ. હવે થોડા દિવસ પછી, એટલે 1 વીક પછી પતંગનો સ્ટેશ લેવા જઈશ, ત્યારે હું તમને વિડીયો બતાવીશ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ગુડ બાય.